તો આપણે ગાણિતીય અનુમાન નો સિદ્ધાંત આ જે ચેપ્ટર છે એના એક્ઝામ્પલ્સ છે આપણે જોઈએ છીએ. તો સૂચના આપણને આપેલી છે, ગાણિતિક અનુમાનના સિદ્ધાંતને સાબિત કરો. પહેલો એક્ઝામ્પલ છે એ જુઓ. 1 + 2 + 3 up to n, પ્રથમ n પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો. 1/8 (2n + 1) એના વર્ગ કરતાં નાનું હોય છે. તો આની આપણે સાબિતી અથવા ઉકેલ ગાણિતીય અનુમાનના સિદ્ધાંતથી આપીએ. સોલ્યુશન, તો વિધાન છે ને પહેલાં નામ આપી દઈએ. ધારો કે P(n) જ્યાં 1 + 2 + 3 up to n, પ્રથમ n પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો નાનો છે કોની કરતાં, 1/8 (2n + 1) એનો વર્ગ. હવે ફરીથી ગાણિતીય અનુમાનનો સિદ્ધાંત છે એકવાર જોઈ લઈએ. પરિણામ n = 1 માટે સાબિત કરો, P(1) સાબિત કરો અને P(k) સ્વીકારો. અને જ્યારે P(k) સાચું હોય ત્યારે P(k+1) સાચું હોય તો પરિણામ પ્રત્યેક n = n માટે સાચું હોય. આ ગાણિતિક અનુમાનનો સિદ્ધાંત. તો પરિણામ છે n = 1 માટે આને આપણે ડાબી બાજુ ગણીએ તો n = 1 માટે LHS 1 RHS n છે ત્યાં 1 લઈએ, 1/8 n 1 લીધો, 2 ને 1 3 3 નો વર્ગ 9 9/8, તમે જોઈ શકો છો 1 છે એ લેસ ધેન થશે 9/8, 1 છે એ less than 9/8, અને જે સત્ય છે એટલે આપણે સાબિત કર્યું પરિણામ n = 1 માટે ડાબા લેસ ધેન જબ્બા એટલે અસમતા છે એ n = 1 માટે સાચું છે. તેથી P(1) સત્ય છે. ધારો કે P(k) સત્ય છે, તેથી P(k) જ્યાં 1 + 2 + 3, વ્યાપક પદમાં એનની જગ્યાએ શું લેવું પડશે, કે પ્રથમ k પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કોની કરતાં નાનો છે, જમણી બાજુ n છે ત્યાં k મૂકીએ, 2k + 1 એનો વર્ગ. આને આપણે પરિણામ નંબર 1 કહી દઈએ. P(k)ની મદદ સિવાય P(k+1) સાબિત થઈ શકશે નહીં. તો n = k+1 માટે n = k+1 માટે LHS
तो प्रथम के प्लस वन प्राकृतिक संख्या नो सरवाळो, એટલે પહેલાં કે પદો તો આવશે જ, વન પ્લસ ટુ પ્લસ થ્રી અપ ટુ કે. આ પ્રથમ કે પદ આવ્યા, હવે વધારાનું કે પ્લસ વનમું પદ વત્તા કે પ્લસ વનનું. આ કોનાથી નાનું સાબિત કરવાનું છે? તો જમણી બાજુ જ્યાં એન છે ત્યાં આપણે શું મૂકવું પડશે? એનની જગ્યાએ કે પ્લસ વન, એટલે કોનાથી નાનું બતાવવું પડશે? વન અપોન એટ કાઉન્સમાં ટુ એનની જગ્યાએ કે પ્લસ વન પ્લસ વન એનો વર્ગ. તો આનું સાદરૂપ છે જુઓ, વન બાય એટ ટુ કે પ્લસ ટુ પ્લસ વન એટલે ટુ કે પ્લસ થ્રીનો વર્ગ. એટલે આની કિંમત આપણે વન બાય એટ ઇન્ટુ બ્રેકેટ ટુ કે પ્લસ થ્રીનો વર્ગ, આ આપણે સાબિત કરવું પડશે, સાબિત કરવું પડશે. તો હવે પ્રથમ કે પદ છે એનો સરવાળો પરિણામ એક મુજબ કોનાથી નાનો છે? તો કે લેસ ધેન વન અપોન એટ ટુ કે પ્લસ વનનો વર્ગ પ્લસ કે પ્લસ વન. અહીંયા આપણે કારણ આપી દઈએ, પરિણામ એક. હવે આનું સાદરૂપ છે તમે જુઓ, તો પહેલાં આપણે આઠ છે એ લસા લઈ લઈએ, આઠ છે એ લસા લઈએ, વન બાય એટ કાઉન્સમાં ટુ કે પ્લસ વન એનો વર્ગ વત્તા એટ ઇન્ટુ બ્રેકેટ કે પ્લસ વન. આઠ છે એ લસા લીધો, સાદરૂપ જુઓ, વન બાય એટ આનું વિસ્તરણ કરીએ એટલે ફોર કે સ્ક્વેર મધ્યમ પદ ફોર કે પ્લસ ફોર, અહીંયા કાઉન્સ ખોલી નાખીએ, એટ કે પ્લસ એટ. તો આનું સાદરૂપ તમે જોઈ શકો છો, ફોર કે સ્ક્વેર આઠ ને ચાર ટ્વેલ કે, આઠ વત્તા ચાર ટ્વેલ. તો આ જે છે એ કોનો પૂર્ણ વર્ગ થશે? તમે જુઓ, ટુ કે પ્લસ અહીંયા એક પદ હજી રહી ગયું છે, ફોર કે સ્ક્વેર પ્લસ ફોર કે, આ જે છે એ વનનો વર્ગ શું થશે? વન પ્લસ, એટલે આઠ અને એક, તો એનું સાદરૂપ જે છે એ શું થશે? નાઇન. હજી એકવાર વિસ્તરણ તમે જાતે જુઓ, ટુ કેનો વર્ગ ફોર કે સ્ક્વેર, મધ્યમ પદ ફોર કે ટુ કેનો વર્ગ ફોર કે સ્ક્વેર, મધ્યમ પદ ફોર કે એકનો વર્ગ એક, એટ ઇન્ટુ કે એટ કે પ્લસ એટ ઇન્ટુ વન. અને હવે આનું સાદરૂપ ફોર કે સ્ક્વેર, ફોર કે સ્ક્વેર ફોર કે પ્લસ એટ કે એટલે ટ્વેલ કે, આ ટ્વેલ કે અને વન પ્લસ એટ એ શું થઈ જશે? નાઇન. તો આ કોનો પૂર્ણ વર્ગ થઈ ગયો? જુઓ, ટુ કે પ્લસ થ્રી છે એનો પૂર્ણ વર્ગ થઈ ગયો, જે આપણે સાબિત કરવાનું હતું કોની કરતાં નાનું હોવું જોઈએ? વન બાય એટ ઇન્ટુ બ્રેકેટ ટુ કે પ્લસ થ્રીનો વર્ગ. એટલે તેથી આપણે શું સાબિત કર્યું? તેથી વન પ્લસ ટુ પ્લસ થ્રી અપ ટુ કે પ્લસ વન કોની કરતાં નાનું થશે? વન બાય એટ ઇન્ટુ બ્રેકેટ ટુ કે પ્લસ થ્રીનો વર્ગ. અને તેથી પી ઓફ કે પ્લસ વન સત્ય છે, અને તેથી પી ઓફ કે ઇમ્પ્લાઇઝ પી ઓફ કે પ્લસ વન, અને તેથી
गाणितिक अनुमान सिद्धांत थी परिणाम प्रत्येक एन बिलोंग्स टू एन माटे सत्य छे। हवे एक महत्वनी वस्तु छी जोई लो, अहीं थी तमने प्रश्न थशे मित्रों के आ निशानी छे ई लेस देन कई रीते आवी। आ खास समझी लेजो, आ निशानी लेस देन, अहीं जयरे आपणी पासे इक्वल टू नी निशानी छे तो आपणे सरखामणी आनी सरखामणी आनी साथे जयरे करीए छीए त्यारे आनी निशानी नहीं पण कई निशानी लागू पड़से, आ निशानी लागू पड़से। जो एक उदाहरण आपूँ एटले तमे सहेलाईथी समझी शकशो। आपणे एक उदाहरण जोईए, धारो के मगन छे एनी उमर 5 वर्षनी छे। हवे धारो के छगन छे एनी उमर 9 वर्ष छे। आ उमर छे वर्षमां छे, ध्यान राखजो। धारो के राजू छे ई पण 9 वर्षनो छे अने हितेश छे એ પણ 9 વર્ષનો, તો ઉંમરની દ્રષ્ટિએ સરખાવશું ત્યારે શું થશે, મગન છે એ શું થશે નાનો, કોની કરતાં, છગન કરતાં। છગન અને રાજુ ઉંમરની દ્રષ્ટિએ સરખા છે, રાજુ અને હિતેશ ઉંમરની દ્રષ્ટિએ સરખા છે, આ ઉંમરની દ્રષ્ટિએ। તો હવે જ્યારે આપણે મગનને અને હિતેશની સરખામણી કરીએ ત્યારે આ ઇક્વલ ટુ નિશાની નહીં આવે, કેમ કે મગનની ઉંમર તમે જુઓ 5 વર્ષ છે અને હિતેશની ઉંમર છે એ કેટલી છે, 9 વર્ષ। એટલે ઉંમરની દ્રષ્ટિએ જ્યારે સરખામણી કરશું ત્યારે નિશાની કઈ લાગુ પડશે, તો કે મગન છે એ હિતેશ કરતાં શું થશે, નાનો થશે। એટલે અહીંયા નિશાની જે છે એ કઈ લાગુ પડી છે, લેસ દેનની। આપણે સરખામણી આની અને આની કરીએ ત્યારે ઇક્વલ ટુની નિશાની નથી આવતી, કઈ નિશાની આવે છે, આ નિશાની આવે છે, એ ખાસ ધ્યાન રાખજો। એટલે આપણે નિશાની છે એ મેં તમને ઉદાહરણ આપ્યું, ઉંમરની દ્રષ્ટિએ જ્યારે આપણે મગન અને હિતેશની સરખામણી કરીએ ત્યારે મગન અને હિતેશ સરખા નહીં કહી શકાય, મગન 5 વર્ષનો છે, હિતેશ 9 વર્ષનો છે, એટલે ત્યાં નિશાની છે એ કઈ લાગુ પડશે, લેસ દેનની। આ ગુણધર્મ આપણે અહીંયા ઉપયોગ કરેલો છે, એટલે એ સરખામણી છે, એટલે સાદુરૂપથી જે ઇક્વલ ટુની નિશાની નહીં આવે, કઈ નિશાની આવશે, લેસ દેનની આવશે। બીજો એક એક્ઝામ્પલ છે એ જોઈએ। ગાણિતિક અનુમાનના સિદ્ધાંતથી સાબિત કરો n ઇન્ટુ n પ્લસ 1 ઇન્ટુ n પ્લસ 5 એ 3નો ગુણિત છે। અથવા 3 વડે વિભાજ્ય છે। તો ઉકેલ છે જોઈએ, સોલ્યુશન તો આ જે સંખ્યા છે એ હવે આપણે 3નો ગુણિત છે, 3નો ગુણિત છે એટલે કે એની કિંમત n ઇન્ટુ n પ્લસ 1
इंटू एन प्लस फाइव त्रणनो गुणित हो तो क्या स्वरूप त्रण एनो सहगुणक होवो जोईए ज्या एम बिलोंग्स टू जेड एम बिलोंग्स टू जेड। जो अहीं उदाहरण आप्युं छे पंचावन छे ई पांचनो गुणित छे तो पंचावन इक्वल टू आपणे कई रीते लखी शकीए फाइव इंटू एम एम अगियार लेशो पाँच गुण्या अगियार पंचावन पाँचनो गुणित होवाथी पाँच एनो सहगुणक छे। बीजो उदाहरण जुओ सो ई पाँचनो गुणित छे तो सो बराबर क्यूँ स्वरूप लखी शकाय हंड्रेड इक्वल टू फाइव एम ज्या एम इक्वल टू ट्वेंटी ट्वेंटी बिलोंग्स टू एन એટલે તમે પાંચ એનો સહગુણક હશે જો એ પાંચ વડો ગુણિત હશે તો આ સંખ્યા છે એ ત્રણનો ગુણિત છે। વિધાનને નામ આપી દઈએ, ધારો કે પી ઓફ એન જ્યાં એન ઇન્ટુ એન પ્લસ વન ઇન્ટુ એન પ્લસ ફાઇવ એ ત્રણનો ગુણિત છે તો આપણે સૌથી પહેલાં વિધાન છે એને નામ આપી દીધું પી ઓફ એન એન બરાબર વન માટે। હવે આમાં ડાબી બાજુ કે જમણી બાજુ છે નહીં, જે વિધાન છે એમાં એન બરાબર વન મૂકવાની મળતી સંખ્યા છે એ ત્રણનો ગુણિત હોવો જોઈએ એટલે એન છે ત્યાં વન મૂકીએ વન ઇન્ટુ વન પ્લસ વન ઇન્ટુ વન પ્લસ ફાઇવ એન છે ત્યાં આપણે શું મૂક્યું વન સાદરૂપ જુઓ વન ઇન્ટુ વન પ્લસ વન ટુ ફાઇવ પ્લસ વન સિક્સ તો છ દુ બાર ગુણ્યા એક બાર છે એ તમે જોઈ શકો છો થ્રી ઇન્ટુ ફોર તો ત્રણ ગુણ્યા ચાર તો તમે જોઈ શકો છો ત્રણ છે એ ગુણિત છે જે ત્રણનો ગુણિત છે અને તેથી પી ઓફ વન સત્ય છે। પી ઓફ કે સ્વીકારી લઈએ, ધારો કે પી ઓફ કે સત્ય છે તેથી પી ઓફ કે સત્ય છે એટલે એનની જગ્યાએ કે મૂકવાથી જે સંખ્યા મળશે કે ઇન્ટુ કે પ્લસ વન એની જગ્યાએ આપણે કે લીધું છે કે પ્લસ ફાઇવ આ સંખ્યા છે એ શું હોવી જોઈએ ત્રણનો ગુણિત છે પરિણામ આપણે એન ઇક્વલ ટુ કે માટે સ્વીકારેલું છે એટલે એનની જગ્યાએ કે મૂક્યો કે ઇન્ટુ કે પ્લસ વન ઇન્ટુ બ્રેકેટ કે પ્લસ ફાઇવ ત્રણનો ગુણિત છે ત્રણનો ગુણિત હોવાને કારણે એનું અર્થઘટન છે એ શું થશે આ સંખ્યા કે ઇન્ટુ કે પ્લસ વન ઇન્ટુ કે પ્લસ ફાઇવ અગાઉ ચર્ચા કર્યા મુજબ આને કયા સ્વરૂપમાં થ્રી ઇન્ટુ એમ કેમ કે ત્રણ એનો ગુણિત છે એટલે ત્રણ એનો સહગુણક સહગુણક હશે એટલે થ્રી એમ જ્યાં એમ બિલોંગ્સ ટુ એન અને પી ઓફ કેની મદદ વગર પી ઓફ કે પ્લસ વન સાબિત નહીં થઈ શકે એટલે આનો આપણે ઉપયોગ કરવો પડશે એટલે હજી આનું એક વિશેષ સાદરૂપ છે જોઈ લો કાઉન્સ ખોલી નાખીએ કે ઇન્ટુ કે કે સ્ક્વેર કે ઇન્ટુ વન કે ગુણ્યા કે પ્લસ ફાઇવ ખાલી કાઉન્સ ખોલી અને સાદરૂપ આપીએ છીએ ઇક્વલ ટુ થ્રી એમ હજી કાઉન્સ ખોલી નાખીએ કે સ્ક્વેર ગુણ્યા કે કે ઘન કે સ્ક્વેર ગુણ્યા ફાઇવ ફાઇવ કે સ્ક્વેર કે ઇન્ટુ કે કે સ્ક્વેર પ્લસ ફાઇવ કે ઇક્વલ ટુ થ્રી એમ તો આનું માત્ર ત્રણ પદ છે એનો ગુણાકાર કરી કાઉન્સ ખોલી અને વિસ્તરણ કર્યું છે તો વિસ્તરણથી આપણને શું મળશે કે ઘન પ્લસ સિક્સ કે સ્ક્વેર પ્લસ ફાઇવ કે ઇક્વલ ટુ થ્રી એમ આ આપણું મુખ્ય પરિણામ રહેશે। આની મદદ સિવાય પી ઓફ કે પ્લસ વન સાબિત થઈ શકશે નહીં। હજી આનું વિશેષ સાદરૂપ જુઓ, આને પરિણામ એક કહીએ છીએ પણ આમાંથી આપણે કિંમત છે એ કે ઘનને સૂત્રનો કરતા બનાવીએ તો આ બે પદ છે એનું પક્ષાંતર કરવું પડે તો કે ઘનને સૂત્રનો કરતા બનાવશું તો થ્રી એમ માઇનસ સિક્સ કે સ્ક્વેર માઇનસ ફાઇવ કે
એટલે ભવિષ્યમાં આપણે પરિણામ એકની મદદથી કે ઘનની જગ્યાએ 3m-6k² -5k કિંમત મૂકી શકશું. તો હવે n ઇક્વલ ટુ k પ્લસ વન માટે પરિણામ સાબિત કરીએ. n ઇક્વલ ટુ k પ્લસ વન માટે, તો સૌથી પહેલાં જે પરિણામ છે એમાં એનની જગ્યાએ k પ્લસ વન મૂકીએ, એટલે n છે ત્યાં k પ્લસ વન ઇન્ટુ બ્રેકેટ, n છે ત્યાં k પ્લસ વન પ્લસ વન, n છે ત્યાં k પ્લસ વન મૂકીએ છીએ k પ્લસ વન પ્લસ ફાઇવ. અને આ સંખ્યા શું સાબિત કરવાની છે, 3નો ગુણિત છે. એટલે આનું જે સાદરૂપ હોય એમાં સહગુણકમાં આપણને કોણ મળવો જોઈએ, 3 એનો સહગુણક હશે તો આપણે કહી શકશું કે આ સંખ્યા છે એ 3નો ગુણિત છે. તો સૌથી પહેલાં આનું સાદરૂપ છે જોઈ લો, આનું સાદરૂપ ધ્યાનથી જુઓ. પરિણામમાં આપણે શું લખેલું છે, એનની જગ્યાએ આપણે k પ્લસ વન લીધેલો છે. હવે સાદરૂપ k પ્લસ વન, k પ્લસ ટુ અને k પ્લસ સિક્સ. હવે સાદો ગુણાકાર કરીએ પહેલાં બે કૌંસનો, એટલે k સ્ક્વેર પ્લસ ટુ કે, k સ્ક્વેર પ્લસ ટુ કે. હવે વન સાથે ગુણાકાર જુઓ, સાવ સાદું સાદરૂપ છે, k પ્લસ ટુ કે પ્લસ સિક્સ. હજી સાદરૂપ જુઓ, k સ્ક્વેર પ્લસ થ્રી કે પ્લસ ટુ ઇન્ટુ કે પ્લસ સિક્સ. હવે કાઉન્સ ખોલીને ફરીથી સાદરૂપ જોઈએ તો k ઘન k સ્ક્વેર ગુણ્યા k, થ્રી કે ઇન્ટુ k, થ્રી કે સ્ક્વેર પ્લસ ટુ કે, બે વડે ગુણાકાર. હવે 6 વડે ગુણી નાખીએ, એટલે 6k² 6 વડે ગુણીએ છીએ, 6 × 2 = 36 = 18, 18k પ્લસ 12. માત્ર 3 કૌંસ છે એના ગુણાકારનું સાદરૂપ છે, એથી વિશેષ કાંઈ નથી. તો હવે k ઘન 3k² + 6k² એટલે 6 × 3 = 9, એટલે 9k² +2k એટલે 20k. અને પ્લસ 12. હવે આ સંખ્યા છે એ 3નો ગુણિત છે એ આપણે બતાવવાનું છે. તો આપણે અગાઉ ચર્ચા કરી મુજબ k ઘનની કિંમત પરિણામ એકમાંથી k ઘનની કિંમત મૂકી દઈએ છીએ. પરિણામ એકમાંથી આપણે k ઘનની કિંમત મૂકી દઈએ તો 3m-6k² -5k + 9k² + 20k + 12. હવે આનું સાદરૂપ આપણે જોઈએ તો 3m-6k² + 9k² એટલે 3k² - 5k + 20, -5 + 20 એટલે 15k અને +12. અહીંયા કારણ આપીએ, પરિણામ એકમાંથી આપણે કિંમત મૂકી છે કોની, k ઘનની. k ઘન ઇક્વલ ટુ 3m-6k² - 5k આ કિંમત મૂકી કૌંસ ખોલી સાદરૂપ આપ્યું. હવે તમે જુઓ, 3 છે એ આપણે સામાન્ય લઈએ, એટલે 3 છે એ સહગુણક થવાથી આપેલ સંખ્યા 3નો ગુણિત છે એ સાબિત થશે. તો m પ્લસ k સ્ક્વેર પ્લસ 3 સામાન્ય લઈએ 5k પ્લસ 4, તો જે તમે જોઈ શકો છો 3 સહગુણક હોવાથી જે 3નો ગુણિત છે. તો આપણે પરિણામ કોની માટે સાબિત કર્યું, n ઇક્વલ ટુ k પ્લસ વન માટે. તેથી P(k+1) સત્ય છે અને તેથી
पी ऑफ के इम्प्लाइज पी ऑफ के प्लस वन, એટલે જ્યારે જ્યારે પરિણામ એન ઇક્વલ ટુ કે માટે સાચું હોય ત્યારે ક્રમિક એન ઇક્વલ ટુ કે પ્લસ વન માટે પરિણામ સાચું છે, અને તેથી ગાણિતિક અનુમાનના સિદ્ધાંતથી પરિણામ પ્રત્યેક n belongs to n માટે સત્ય છે. તો સાવ સરળ છે, રાબેતા મુજબ ફરીથી એકવાર વિધાન છે ને નામ આપી દીધું p of n, વિધાન છે ને આપણે નામ આપી દીધું p of n, એમાં n બરાબર 1 મૂક્યું તો મળતી સંખ્યા કઈ થઈ 12, એટલે 3 ગુણ્યા 4 એટલે એ શું થઈ ગયું 3નો ગુણિત છે, એટલે વિધાન એન બરાબર 1 માટે સાચું છે, એટલે પી ઓફ 1 સત્ય છે, એ આપણે સાબિત કર્યું. એન બરાબર કે માટે સ્વીકારવાનું છે, એટલે એનની જગ્યાએ કે મૂકી મળતી સંખ્યા 3નો ગુણિત છે, અને 3નો ગુણિત હોવાથી જે સંખ્યા છે ને આપણે કયા સ્વરૂપમાં લખી શકીએ છીએ, એનની જગ્યાએ કે મૂક્યું એટલે કે ઇન્ટુ કે પ્લસ 1 ઇન્ટુ કે પ્લસ 5 ઇક્વલ ટુ 3m, 3નો ગુણિત હોવાથી 3 એનો સહગુણક થાય. ડાબી બાજુ વિસ્તરણ કર્યું, એનું સાદરૂપ આપ્યું, એમાંથી આપણે કે ઘન છે એને સૂત્રનો કર્તા બનાવ્યો, જેથી પરિણામ n ઇક્વલ ટુ કે પ્લસ 1 માટે સાબિત કરીએ ત્યારે તેમાં એનો ઉપયોગ થઈ શકે. હવે પરિણામમાં એનની જગ્યાએ કે પ્લસ 1 મૂકી દીધો, જ્યાં જ્યાં એન છે ત્યાં કે પ્લસ 1, કૌંસ ખોલીને સાદરૂપ આપ્યું, સાદરૂપ છે આપણને આટલું મળ્યું. આ સાદરૂપમાં આપણે કે ઘનની કિંમત પરિણામ 1માંથી મૂકી દીધી, અને સાદરૂપ આપવાથી જે પદ મળે છે તમામ પદમાંથી 3 સામાન્ય લઈ શકાય છે, એટલે 3 એનો સહગુણક છે, એટલે મળતી સંખ્યા 3નો ગુણિત છે, એટલે કે પરિણામ એન ઇક્વલ ટુ કે પ્લસ 1 માટે, એટલે કે પી ઓફ કે પ્લસ 1 સત્ય છે. એટલે જ્યારે જ્યારે પી ઓફ કે સાચું હોય ત્યારે પી ઓફ કે પ્લસ 1 સત્ય છે, અને તેથી પરિણામ છે એ પ્રત્યેક એન બિલોંગ્સ ટુ કેપિટલ એન માટે સાચું છે. બીજો એક દાખલો છે એ જોઈએ. એક્ઝામ્પલ 3, ટેન રેસ ટુ 2n માઇનસ 1 પ્લસ 1, આ જે સંખ્યા છે એ 11 વડે વિભાજ્ય છે, 11 વડે વિભાજ્ય છે, આ સાબિત કરવાનું છે. તો લખો ત્યારે ખાસ ધ્યાન રાખજો, છે ટેન રેસ ટુ શું છે 2n માઇનસ 1 અને પ્લસ 1, એટલે લખો ત્યારે કોઈ ભૂલ ન થાય એ ખાસ સાવચેતી રાખો, કઈ સંખ્યા છે 10 રેસ ટુ 2n માઇનસ 1 પ્લસ 1, એ 11 વડે વિભાજ્ય છે, આ વસ્તુ આપણે સાબિત કરવાનું છે. તો સોલ્યુશન છે એ જોઈએ. સોલ્યુશન, તો વિધાનને નામ આપી દઈએ. ધારો કે પી ઓફ એન, જ્યાં 10 રેસ ટુ 2n માઇનસ 1 પ્લસ 1 એ 11 વડે વિભાજ્ય છે, 11 વડે વિભાજ્ય છે અથવા 11નો ગુણિત છે, બંને અર્થઘટન સમાન થશે. તો હવે પરિણામ આપણે n ઇક્વલ ટુ 1 માટે સાબિત કરીએ. તો n ઇક્વલ ટુ 1 માટે, તો વિધાનમાં n છે ત્યાં 1 લઈએ, 10 2 ઇન્ટુ 1 2 માઇનસ 1 પ્લસ 1, એન છે ત્યાં આપણે શું લીધો 1 લીધો, એટલે 10 રેસ ટુ શું થશે 2 ઇન્ટુ 1 2 માઇનસ 1 પ્લસ 1, એટલે 10ની કેટલી ઘાત થઈ 1 ઘાત વત્તા 1, 10ની 1 ઘાત 10 વત્તા 1, સાદરૂપ શું થશે 11, 11ને કઈ રીતે લખાશે
अगियार गुण्या एक एटले जे अगियार वडे विभाज्य छे, जे अगियार वडे विभाज्य छे अने तेथी पी ऑफ वन सत्य छे। धारो के पी ऑफ के सत्य छे एटले परिणाम एन बराबर के माटे साचू छे। हवे एन बराबर के माटे साचू होय तो आपणे विधानमां एननी जग्याए आपणे के मूकी दईए તો શું થશે પી ઓફ કે, તેથી પી ઓફ કે જ્યાં ટેન રેસ ટુ ટુ કે માઇનસ વન પ્લસ વન એ સંખ્યા શું છે અગિયાર વડે વિભાજ્ય છે। હવે કોઈ સંખ્યા અગિયાર વડે વિભાજ્ય છે તો આગળના દાખલામાં આપણે આનું અર્થઘટન જોયેલું છે એટલે અગિયાર એનો સહગુણો હશે એટલે આને આપણે કયા સ્વરૂપમાં લખી શકશું તેથી ટેન રેસ ટુ ટુ કે માઇનસ વન પ્લસ વન ઇક્વલ ટુ ઇલેવન એમ આને આપણે જ્યાં એમ બિલોંગ્સ ટુ એન અગિયાર વડે વિભાજ્ય હોવાથી અગિયાર એનો શું હોવાનો છે સહગુણક। ફરીથી તમે જાણો છો પી ઓફ કે પ્લસ વનની મદદ વગર પી ઓફ કે સાબિત થઈ શકશે નહીં એટલે હવે આમાં આપણે ટેન રેસ ટુ ટુ કે માઇનસ વન છે એને સૂત્રનો કરતા બનાવી દઈએ। આને પણ પરિણામ એક કહી શકાય પણ આમાંથી આપણે ટેન રેસ ટુ ટુ કે માઇનસ વનને સૂત્રનો કરતા બનાવીએ એટલે ઇલેવન એમ માઇનસ વન આ વનનું પક્ષાંતર કર્યું આને આપણે પરિણામ એક કહી દઈએ જેનો ઉપયોગ આપણે ક્યાં કરવાનો છે તમે જાણો છો પી ઓફ કે પ્લસ વનની સાબિતીમાં એટલે એન ઇક્વલ ટુ કે પ્લસ વન માટે પરિણામ સાબિત કરશું ત્યારે આનો ઉપયોગ કરવો પડશે। તો હવે પરિણામ છે જુઓ એન ઇક્વલ ટુ કે પ્લસ વન માટે આપણે સાબિત કરીએ તો એન ઇક્વલ ટુ કે પ્લસ વન માટે તો વિધાનમાં એનની જગ્યાએ આપણે શું લખીએ છીએ કે પ્લસ વન એટલે ટુ ઇન્ટુ હવે ખાસ ધ્યાન રાખજો ટુ ઇન્ટુ એનની જગ્યાએ આપણે શું લખીએ છીએ કે પ્લસ વન માઇનસ વન અને પ્લસ વન જો રકમમાં એનની જગ્યાએ આપણે કે પ્લસ વન લખ્યું અને આ જે સંખ્યા છે એ અગિયાર વડે વિભાજ્ય છે એ સાબિત કરવાનું છે તો આનું સાદરૂપ જુઓ ટેન રેસ ટુ ટુ કે પ્લસ ટુ માઇનસ વન આ પ્લસ વન છે ખાસ ધ્યાન રાખજો ઘાતમાં નથી। હવે આને સાદરૂપ આપીએ તો શું થશે ટેન રેસ ટુ ટુ કે ટુ માઇનસ વન એટલે શું થશે ટુ કે પ્લસ વન પ્લસ વન હવે આનો આપણે ઉપયોગ કરવા માગીએ છીએ આ જે પરિણામ છે તો એની માટે આપણે ટેન રેસ ટુ ટુ કે પ્લસ વનને કઈ રીતે રજૂ કરીએ છીએ એ તમે ખાસ ધ્યાનથી જોઈ લો। તો ટેન રેસ ટુ ટુ કે પ્લસ વન આને આપણે ઘાતાંકના નિયમથી ટેન રેસ ટુ ટુ કે માઇનસ વન પ્લસ ટુ લખી શકાય જુઓ ટુ માઇનસ વન શું થઈ જશે વન થઈ જશે। કઈ રીતે ખબર પડે કે આમ ગોઠવણ કરવાની છે તો એની માટે આપણે પરિણામ એકમાં જુઓ કોની કિંમત મૂકવાની આવશે ટેન રેસ ટુ ટુ કે માઇનસ વનની એટલે આપણે ટેન રેસ ટુ ટુ કે માઇનસ વનની ગોઠવણ કરી ટુ કે માઇનસ વન પ્લસ ટુ હવે આને આપણે કઈ રીતે લખી શકશું ટેન રેસ ટુ ટુ કે માઇનસ વન ઇન્ટુ ટેન સ્ક્વેર ઘાતાંકનો નિયમ આધાર સરખો તો ઘાતનો સરવાળો
એટલે હવે આપણે આની જગ્યાએ 10^2k+1 છે એને કયા સ્વરૂપમાં લખીએ, 10^2k-1 ઇન્ટુ 10^2+1. આ સમજૂતી મુજબ આપણે 10^2k+1ની કિંમત મૂકી, 10^2k-1 ઇન્ટુ 10^2. હવે આનું મૂલ્ય છે એ આપણે પરિણામ એકમાંથી મૂકીએ તો આની કિંમત કેટલી થશે, 11m-1 અને 10^2 છે શું થઈ જશે, 100 × 100+1. હવે સાદરૂપ છે આપણે જોઈએ તો આ જે છે એ 11m × 100 - 1 × 100 એટલે -100+1, તો આને શું થશે, 11m × 100 અને -100+1 એટલે એ શું થશે, -99. તો હવે આપણે તમે જોઈ શકો છો આ બંનેમાંથી 11 સામાન્ય લઈએ, 11 સામાન્ય લઈશું એટલે શું થશે, 100m - 11 × 99 એટલે -9. તો અહીંયા 11 સહગુણક છે એ ધ્યાન રાખો, અને આ એમ બિલોંગ્સ ટુ શું છે, એન છે. તમે એમની કોઈ પણ કિંમત મૂકી અને ચકાસણી કરી જોજો, 1, 2, 3 આ હંમેશા શું રહેવાનો છે, પૂર્ણાંક જ રહેશે. પણ 12 11 સહગુણક હોવાથી આ સંખ્યા છે જે 11 વડે શું થશે, વિભાજ્ય છે. એટલે આપણે પરિણામ કોની માટે સાબિત કર્યું, n = k+1 માટે, એટલે કોણ સત્ય છે. તેથી p(k+1) સત્ય છે. એટલે જ્યારે જ્યારે p(k) સત્ય હોય ત્યારે ત્યારે p(k+1) સત્ય છે. તેથી p(k) implies p(k+1) અને તેથી ગાણિતિક અનુમાનના સિદ્ધાંતથી પરિણામ પ્રત્યેક n = n માટે સત્ય છે. તો આ 3 મહત્વના દાખલા ગાણિતીય અનુમાનના સિદ્ધાંતથી. અહીંયા સંખ્યા લખો ત્યારે સાવચેતી રાખજો, 10^2 આ છે એ ઘાત છે અને +1 છે એ અલગ છે, એટલે સંખ્યા લખવામાં સાવચેતી રાખજો. એટલે 10^2n-1+1 એ સંખ્યા 11 વડે વિભાજ્ય છે. એટલે આપણે વિધાનને નામ આપી દીધું p(n), n = 1 એટલે રકમમાં n છે ત્યાં 1 મૂક્યો, મળતી સંખ્યા કઈ આવી, 11 × 1 એટલે એ શું થઈ ગયું, 11 વડે વિભાજ્ય છે. રાબેતા મુજબ p(k) સ્વીકારી લીધું એટલે એનની જગ્યાએ k મૂકવાથી મળતી સંખ્યા 11 વડે વિભાજ્ય છે, એટલે એને કયા સ્વરૂપમાં લખી શકાય છે, 11m. એનો ઉપયોગ કરવાનો આવશે એટલે એમાંથી 10^2k-1ને સૂત્રનો કર્તા બનાવી રાખ્યો. આ 3 સ્ટાર છે ધ્યાન રાખો એટલા માટે લખેલા છે, ભવિષ્યમાં આ કિંમતનો આપણે ઉપયોગ કરવાનો છે. હવે એનની જગ્યાએ k+1 મૂકી પરિણામ p(k+1) માટે સાબિત કરવા, એનની જગ્યાએ k+1 મૂકી અને એનું સાદરૂપ આપ્યું, 2 × k+1 એટલે શું થશે, 2k+2 - 1 એટલે 10^2 શું થશે, 2k+1. અને 10^2k+1ની ગોઠવણ, વિશેષ ગોઠવણ આ રીતે આપણે કરી છે, 10^2k+1ને 2k-1+2 શું કામ, કે જેથી કરી પરિણામ એકમાંથી આપણે 10^2k-1ની કિંમત મૂકી શકીએ. એટલે આપણે ઘાતની ગોઠવણ કરી, 10^2k-1 × 10^2 અને આપણે પરિણામમાં 10^2k-1ની કિંમત મૂકી અને મળતી સંખ્યા છે તમે સહેલાઈથી જોઈ શકો છો કોની વડે, 11 વડે
શું થશે, વિભાજ્ય છે એટલે પી ઓફ કે પ્લસ વન સત્ય છે, એટલે જ્યારે જ્યારે પી ઓફ કે સાચું હોય ત્યારે પી ઓફ કે પ્લસ વન સત્ય છે, અને તેથી ગાણિતીય અનુમાનના સિદ્ધાંતથી પરિણામ પ્રત્યેક એન બિલોંગ્સ ટુ કેપિટલ એન સેટ ઓફ નેચરલ નંબર પ્રાકૃતિક સંખ્યાના ગણ માટે સાચું છે.